નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જાડેજા સાબા. નોબલ સ્કૂલ ગ્રુપ વાસુદેવ વિદ્યાલયની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આના અગાઉના લેક્ચર એટલે કે આના પહેલાના લેક્ચરમાં આપણે 1-5 ભણ્યા શીખી ગયા, બરાબર? મેં હોમવર્કમાં પણ આપ્યો એટલે તમે પાકા તો કરી જ હશે. પાકા નહીં કરો તો તમને ગુણાકાર આવશે નહીં. દરેક વિદ્યાર્થીએ ફરજિયાત 1-5 ભણ્યા પાકા કરવાના, બરાબર? તો આજે પણ તમારે નોટબુક કાઢવાની છે, પાકી બુક. એમાં 6-12 ધોરણ, બરાબર, ધોરણ 2 અને 3 બંને આપણે આના અગાઉના લેક્ચરમાં પણ ધોરણ 2 અને 3 ને 1-5 ભણ્યા શીખ્યા. તો આજે આપણે 6-12 ભણ્યા શીખીશું, બરાબર? તો તમારે તમારી બુકમાં લખતું પણ જવાનું છે અને બોલતું પણ જવાનું છે. જેટલા ભણ્યા હું અહીંયા લખાવું છું એટલા ભણ્યા તમારે ફરજિયાતપણે પાકા હોવા જોઈએ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. 6 નો 6 1 6, બરાબર? હું બોલું છું એ પ્રમાણે તમારે પણ બોલતું જવાનું છે અને સાથે નોટબુકમાં લખતું જવાનું છે. ત્યાર પછી 6 2 12, 6 3 18, 6 4 24, 6 5 30, 6 6 36, 6 7 42, 6 8 48, 6 9 54, 6 10 60, બરાબર? 6 9 આ જ રીતે તમારે પણ તમારી નોટબુકમાં ઊભી લીટી આપવાની છે અને ફરજિયાત આ બંને નિશાની કરવાની છે, બરાબર? મેં આના અગાઉના લેક્ચરમાં પણ તમને કીધું કે દરેક ઘડિયામાં બંને નિશાની, ક્રોસની અને બરાબરની નિશાની હોવી જ જોઈએ. ઘડિયા એકદમ સિમ્પલ લખવાના નથી, બરાબર? તો 6 નો ઘડિયો આપણે ભૂલી ગયા, તો તમે લખી નાખ્યો ને નોટમાં. હવે આપણે 7 નો ઘડિયો લખીશું. વ્યવસ્થિત છૂટું છૂટું સારા અક્ષરે લખવાનું છે, તમને તમારા અક્ષર ઉકળવા જોઈએ. હવે આપણે 7 નો ઘડિયો, 7 1 7, સાથે સાથે લખતું જવાનું છે. 7 2 14, 7 3 21, 7 4 28, 7 5 35, 7 6 42, 7 7 49, 7 8 56, 7 9 63, 7 8 70, બરાબર? આ બધી સંખ્યા તમને ઓળખતા આવડવી જોઈએ, કારણ કે આપણે બેઝિક કરાવ્યું હતું ત્યારે તમને અંકમાં અને શબ્દમાં એકડા લખાવેલા છે, તો આ બધા અંક જ છે. હવે આપણે 8 નો ઘડિયો બોલીશું. 8 1 8, 8 2 16, 8 3 24, 8 6 32, 8 5 40, 8 6 48, 8 7 56, 8 8 64, 8 9 72, 8 10 80, બરાબર? તો આ જ રીતે તમે 8 નો ઘડિયો પણ સરસ અક્ષરે લખી નાખ્યો હશે. હવે આપણે 9 નો ઘડિયો બોલતા જઈને લખતા જઈએ, બરાબર? 9 1 9, 9 2 18, 9 3 27, 9 6 36, 9 5 45, 9 6 54, 9 7 63, 9 8 72, 90 90 81, 9 10 90. તો વિદ્યાર્થી મિત્રો, તમારે 9 નો ઘડિયો લખતું જવાનું છે અને બોલતું જવાનું છે. અને એવી રીતે પાકું કરવાનું છે કે તમને કોઈ પણ એવી રીતે પૂછે કે 9 5 4, તો તમે બોલી શકો કે 45, 8 6 પૂછે તો તમે બોલી શકો કે 48, તમને પૂછે કે 7 5 4, તો તમે બોલવા જોઈએ કે 35. એવી રીતે કડકડાટ પાકા હોવા જોઈએ જેથી તમને પરીક્ષામાં પણ વાંધો ન આવે, તેમજ કોઈ પણ તમને પૂછે તો આવડવા જોઈએ. હવે આપણે 10 નો ઘડિયો બોલીશું, બરાબર?
દસ એકા દસ, દસ દુ વીસ, દસ તેરી ત્રીસ, દસ ચોક ચાલીસ, દસ પંચા પચાસ, દસ છ સાઠ, દસ સત્તા સિત્તેર, દસ અઠા એસી, દસ નવા નેવું, દસ દાણ સો. હવે આપણે અગિયાર નો ઘડિયો લખશું અને બોલીશું. અગિયાર એકા અગિયાર, અગિયાર દુ બાવીસ, અગિયાર તેરી તેત્રીસ, અગિયાર છો ચુમ્માલીસ, અગિયાર પંચા પંચાવન, અગિયાર છ છાસઠ, અગિયાર સત્તા સિત્તોતેર, અગિયાર અઠા અઠ્યાસી, અગિયાર નવા નવ્વાણું, અગિયાર દાણ એકસો દસ. હવે આપણે બોલીશું અને લખીશું બાર નો અંક. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ, બાર છ બોતેર, બાર સત્તા ચોર્યાસી, બાર અઠા છન્નું, બાર નવા એકસો આઠ, બાર દાણ એકસો વીસ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પાકી બુકમાં તો લખવાના જ છે છ થી બાર, પરંતુ તમારે હોમવર્કમાં પણ પહેલા છ સાત આઠ અને નવ એ ચાર ઘડિયા ત્રણ વાર લખી મારતા, પછી બીજે દિવસે દસ અગિયાર ને બાર એ ત્રણ ઘડિયા તમારે લખીને પાકા કરવાના રહેશે. બરાબર, એક સાથે બધા તમે લખીને પાકા કરશો તો યાદ નહીં રહે. ત્રણ ત્રણ એવું હોય તો પહેલા બે બે ઘડિયા ત્રણ ત્રણ વાર લખવાનું. બરાબર, પણ પાકા દરેક વિદ્યાર્થીને ધોરણ બે અને ત્રણ ને બધાને જ એક થી બાર ભણ્યા કમ્પ્લીટ કડકડાટ પાકા હોવા જોઈએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરી મળીશું.